So let's start with an example. Following data is taken from no load and low rotor DC test of 3-phase સ્ટાર કનેક્ટેડ 40 HP મોટરના રેટિંગ આપેલા છે, 60 હર્ટ્ઝ ફ્રીક્વન્સી આપેલી છે, 460 વોટ જે વોલ્ટ આપેલા છે, અને ઇન્ડક્શન મોટર વિથ ધ રેટેડ કરંટ ઓફ 57.8 એમ્પિયર રેટેડ કરંટ આપેલો છે. ધ લોક રોટર ટેસ્ટ ઇઝ મેડ અપ એટ 50 hertz to minimize the errors due to saturation and skin effect. Skin effect ને સેચ્યુરેશનના જે લીધે એરર આવે એના લીધે લોક રોટર ટેસ્ટ 50 હર્ટ્ઝે કરવામાં આવી છે. ડિટરમાઇન ધ મોટર પેરામીટર્સ, મોટરના બધા પેરામીટર મેળવો. ટોટલ કોર એન્ડ ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ ઓપન સર્કિટ ટેસ્ટથી મળશે. ડ્રો અપ્રોપ્રિએટ ઇક્વિવેલન્ટ સર્કિટ ઓફ ધ મોટર. હવે આપણને અહીંયા બધી વસ્તુ આપી દીધી છે, તો સ્ટાર્ટિંગ ક્યાંથી કરવું? લોક રોટર ટેસ્ટ છે, બ્લોક રોટર ટેસ્ટ કે લોક રોટર ટેસ્ટ. એમાં લાઇન વોલ્ટેજ આપેલી દીધેલા છે 36.2 વોલ્ટ, રાઈટ. લાઇન કરંટ આપેલો છે 58 એમ્પિયર, રાઉન્ડ ફિગર લીધો છે, અને વોલ્ટેજ આપેલા છે 40 HP. એને કન્સિડર કરી અને મલ્ટીપ્લાઇડ બાય 40 મલ્ટીપ્લાઇડ બાય 746. સો આ વોટ થશે. નો લોડ વોલ્ટેજ 460 વોલ્ટ આપેલા છે, બરાબર છે. કરંટ આપેલો છે 37 એમ્પિયર, 32 એમ્પિયર. વોલ્ટેજ આપેલા, પાવર આપેલું છે, DC વોલ્ટ 12 છે, અને કરંટ 59 એમ્પિયર છે. આ બધું આપણને આપી દીધેલું છે, બરાબર છે. આ બધો ડેટા આપી દીધેલો છે, અને મોટરના પેરામીટર્સ બધા ફાઇન્ડ કરવાના છે, બરાબર છે. તો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો કે કન્વર્ટ વોલ્ટેજ, કરંટ એન્ડ પાવર ઇન્ટુ ધ પર ફેઝ ક્વોન્ટિટી. બધા વોલ્ટેજ, કરંટ અને પાવર છે એને પર ફેઝ ક્વોન્ટિટીમાં કન્વર્ટ કરો. તો પર ફેઝ ક્વોન્ટિટી બરાબર ટોટલ ક્વોન્ટિટી ડિવાઇડેડ બાય 3 પાવરના કેસમાં, બરાબર છે. તો પી લોક રોટર ટેસ્ટમાં પાવર કેટલો છે? 2573.4 વોટ divided by 3. It should be equal to 857 watt. Okay. નો લોડ ટેસ્ટમાં પાવર કેટલો છે? 4669.4 વોટ divided by 3. That should be equal to 1559 watt. Okay. Now we had converted power quantities into per phase quantity. Now what about the current? Current here in ILR equal to 58 ampere for star connected winding. Line current is equal to phase current, so ILP is equal to IR. Okay, IP. So there need not to be converted into phase quantity, so IL is equal to IP. Now voltage should be converted. Voltage equal VLR equal to VPH by root 3. So VPH should be equal to 36.2 volt divided by root 3. That should be equal to 20.90 volt. We no load voltage is given at 460 volt per phase. That should be divided by root 3. So its answer should be 265.6 volt. And no load current is 32.2 ampere. Okay, it is per phase quantity. All quantities are converted into per phase quantity. બધી ક્વોન્ટિટીને આપણે પર ફેઝ ક્વોન્ટિટી કન્વર્ટ કરી દીધી. સૌથી પહેલા R1 ફાઇન્ડ કરવા માટે ડીસી ટેસ્ટ વેલ્યુમાં RDC બરાબર શું થશે? ઓહ્મ્સ લો પ્રમાણે V ઇક્વલ ટુ IR. તો VDC ઇક્વલ ટુ IDC ઇન્ટુ RDC. તો VDC ની વેલ્યુ કેટલી છે? 12. IDC ની વેલ્યુ કેટલી છે? 59.0. તો એની વેલ્યુ કેટલી થશે? 0.020 ઓહ્મ. RDC ની વેલ્યુ મળી ગઈ. હવે ફોર સ્ટાર કનેક્ટેડ નેટવર્ક મોટર R1 બરાબર RDC બાય 2. તો RDC ની વેલ્યુ કેટલી છે? 0.20. ઓકે, ડિવાઇડેડ બાય 2. That should be equal to 0.102 ohm per phase. R1 ની વેલ્યુ મળી ગઈ છે. હવે સ્ટેટર વાઇન્ડિંગનો રેઝિસ્ટન્સ R1 ની વેલ્યુ મળી ગઈ છે. યુઝ ધ લોક રોટર ટેસ્ટ વેલ્યુઝ ટુ ફાઇન્ડ ધ રેઝિસ્ટન્સ R2. હવે આ રેઝિસ્ટન્સ R2 અને સ્ટેટર લોક રેઝિસ્ટન્સ રિએક્ટન્સ X1 અને X2, લીકેજ રિએક્ટન્સ X1 અને X2 ની કઈની મદદથી મેળવશું? તો કે બ્લોક રોટર ટેસ્ટના ડેટા ઉપરથી મેળવશું.
તો z બરાબર શું થશે VLR બાય ILR. તો z ની વેલ્યુ VLR ની વેલ્યુ આપેલી છે 20.9, ILR ની વેલ્યુ છે 58.0. that should be equal to 0.36 ohm taken at okay. નાવ આર ની વેલ્યુ આપેલી છે તો રેઝિસ્ટન્સ નું ઇક્વેશન શું થશે P ઇક્વલ ટુ I સ્ક્વેર R. એમાંથી R ને કરતા બનાવતા શું થશે PLR ડિવાઇડેડ બાય I સ્ક્વેર LR. તો આ કિંમત થશે તો એની કિંમત શું થશે 0.25 ઓમ પર ફેઝ. તો આ આર બ્લોક રોટરની ટેસ્ટ ની મળી ગઈ છે. ફોર રોટર રેઝિસ્ટન્સ R2 ની વેલ્યુ શું થશે RLR માઇનસ R1. તો RLR ની વેલ્યુ છે R1 ની વેલ્યુ છે તો R2 ની વેલ્યુ કેટલી થશે 0.1503 ઓમ પર ફેઝ. R1 ની વેલ્યુ થશે. બરાબર છે. નાઉ ફાઇન્ડ XBR. ઓકે, now find XBR at a test frequency of 50 Hz. તો કે 50 Hz ની ટેસ્ટ ફ્રીક્વન્સીમાં ZBR 15 છે, RBR 15 છે. તો ZBR 15 square root of ZBR 15 minus R square 50. That should be equal to ZBR 15 નો સ્ક્વેર minus RBR 15 નો સ્ક્વેર સ્ક્વેર રૂટમાં છે તો આની વેલ્યુ આવશે 0.2545 ઓમ. Now convert this result into 60 Hz. તો આ રિઝલ્ટને 60 Hz માં કન્વર્ટ કરવું હોય તો 60 વડે મલ્ટીપ્લાય કરવાના અને 15 વડે ભાગવાના. તો આ જે વેલ્યુ આવી 60 બરાબર 60 Hz વડે મલ્ટીપ્લાય કરવાના અને 15 Hz વડે ભાગવાના. ત્રિરાશી જ મૂકેલી છે. 15 એ 0.25 તો 60 એ કેટલા તો 60 મલ્ટીપ્લાઈડ બાય 0.25 ડિવાઇડેડ બાય 50. તો આ વસ્તુ મૂકેલી છે તો XBR 16 કેટલા થશે 1.018 ઓમ. રેડી. નાઉ ફાઇન્ડ ધ XM and power losses from no load test data. SNL અને power equal to VI થશે. all values are per phase value. તો શું થશે VNL આપણને આપેલી દીધેલા છે 265.6 વોલ્ટ. INL આપણને આપેલા છે 32.7 એમ્પિયર. પાવર પણ રિયલ પાવર પણ આપેલો છે 1559 વોટ. તો SNL ની વેલ્યુ શું થશે VNL ઇન્ટુ INL. જો આ પ્રીવિયસલી VNL ની વેલ્યુ છે, INL ની વેલ્યુ છે તો SNL ની વેલ્યુ મળી જશે 8684 વોલ્ટ ઇન્ટુ એમ્પિયર. ઓકે. નાવ રિએક્ટિવ પાવર બરાબર શું થશે રિયલ પાવર માઇનસ ટોટલ પાવર માઇનસ રિયલ પાવર. તો SNL સ્ક્વેર માઇનસ P સ્ક્વેર. તો આ બે વેલ્યુ છે SNL સ્ક્વેર માઇનસ P સ્ક્વેર. તો રિએક્ટિવ પાવર મળશે. રિએક્ટિવ પાવરની કિંમત ઉપરથી આપણને શું મળશે I સ્ક્વેર X. રિએક્ટિવ પાવર બરાબર શું થશે I સ્ક્વેર ઇન્ટુ XNL. તો I સ્ક્વેર ની કિંમત આપણને ખબર છે 32.7 એમ્પિયર સ્ક્વેર. QNL ની કિંમત આપણને પ્રીવિયસલી મળેલી છે તો XNL મળશે 7.99 ઓમ. તો XNL બરાબર શું થશે X1 પ્લસ મેઇન લીકેજ રિએક્ટન્સ. તો XM બરાબર શું થશે XNL માઇનસ X1. X1 ની કિંમત આપણને પ્રીવિયસલી મળેલી છે X1 બરાબર 0.4 at XBR 60. તો X2 બરાબર 0.6 XBR 60. આ બધી કિંમત અહીંયા મૂકતા શું થશે X1 ની કિંમત શું થશે 0.4073 ઓમ પર ફેઝ અને X2 ની કિંમત શું થશે 0.6110 ઓમ પર ફેઝ. XM ની કિંમત શું થશે તો કે X2 માઇનસ X1. તો 7.58 ઓમ પર ફેઝ થશે. નાવ ટોટલ ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ પ્લસ કોર લોસીસ પ્લસ નો લોડ લોસીસ બરાબર શું થશે ટોટલ ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ પ્લસ કોર લોસીસ એટલે P નો લોડ વોલ્ટેજ લોસીસ મળશે. તો I સ્ક્વેર I નો લોડ સ્ક્વેર ઇન્ટુ R1 પ્લસ P કોર લોસીસ પ્લસ ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ. નો લોડ લોસીસ આપણી પાસે છે 1559.8 વોલ્ટ. નો લોડ કરંટ છે બરાબર છે 32.7 એમ્પિયર. R1 છે આપણી પાસે 0.102 ઓમ. તો આ બધી કિંમત અહીંયા મૂકતા શું મળે અનનોન ક્વોન્ટિટી આપણી પાસે બે જ છે ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ એન્ડ કોર લોસીસ. તો એને કરતા બનાવતા શું મળશે આપણને ફ્રિક્શન એન્ડ વિન્ડેજ લોસીસ ને કોર લોસીસ નો સરવાળો
$1996 વોટ પર ફેઝ મળશે. બરાબર છે. એ કેલ્ક્યુલેશન કરતા રહેજો સાથે સાથે કેલ્ક્યુલેટરમાં પણ. બરાબર છે. હવે આપણે આ વાત આવે છે એપ્રોક્સિમેટ ઇક્વિવેલન્ટ સર્કિટ. ઇક્વિવેલન્ટ સર્કિટ આપણે જે રીતે ડ્રો કરતા એ રીતે ડ્રો કરવાની છે મિત્રો. પહેલા R1 લેવાનું છે, JX1 લેવાનું છે. હવે રિફર્ટેડ ટુ પ્રાઇમરી સાઇડ છે એટલે R2 બધા પ્રાઇમરી સાઇડ આવશે. જુઓ અહીંયા આ લીકેજ રિએક્ટન્સ ને એ બધું પ્રાઇમરી સાઇડ મૂવ થઈ ગયું છે, તો R2/S અને JX2 થશે. તો R1 ની કિંમત 0.102 ઓહમ મળેલી છે, X1 ની કિંમત 0.4073 ઓહમ મળેલી છે, R2/S ની કિંમત 0.1530 ઓહમ પર મળેલી છે, X2 ની કિંમત 0.6611 ઓહમ મળેલી છે અને લીકેજ રિએક્ટન્સ ની કિંમત શું મળેલી છે 7.5 ઓહમ. આ બધી કિંમત ઇક્વિવેલન્ટ સર્કિટમાં મૂકી અને ઇક્વિવેલન્ટ સર્કિટ કમ્પ્લીટ થશે. બરાબર છે. ઇક્વિવેલન્ટ સર્કિટ પહેલા ડ્રો કરતા એમ જ પહેલા રોટર પેરામીટર R1 X1 પછી R2/S JX2 મૂકી. બરાબર છે. ઓહમિક RFE મળશે અને આ લીકેજ રિએક્ટન્સ સર્કિટ મળશે. બરાબર છે. તો આ હતું આજ સુધીનું સેશન. કેલ્ક્યુલેશન અપ્રોક્સિમેટ વોલ્ટેજ, approximate equivalent circuit induction motor ની loss calculations and no load test and short circuit test નું calculation. Thank you very much. If you like this lecture then please share and subscribe to this channel.